મજામાં ને વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4 વિષય હિન્દી પાઠ 7 દીપાવલી વિશે માહિતી મેળવીશું, જે તમે ધ્યાનથી સાંભળજો. આપણે આજે હિન્દીમાં પાઠ 7 દીપાવલી એટલે દિવાળી વિશે ભણીશું. પહેલાં આપેલ છે શબ્દાર્થ, તો પહેલાં આપણે એના શબ્દાર્થ જોઈ લઈએ. જે અઘરા શબ્દ હોય એને ગુજરાતીમાં કઈ રીતે બોલાય અને કઈ રીતે લખાય તેની માહિતી આપણે પહેલાં મેળવી લઈએ. તો દીપાવલી, દીપાવલી એટલે દિવાળી. પછી છે સબ, સબ એટલે બધા. ફટાકે એટલે ફટાકડા. રોશનીનો અર્થ થાય ગુજરાતી પ્રકાશ. ત્યોહાર, તો ગુજરાતી આપણે શું કહીશું? તહેવાર. હવે આપણે આ પાઠની શબ્દાર્થ જોયા, હવે પાઠ વિશે માહિતી મેળવીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ વિશે માહિતી મેળવીએ અને તેને શાંતિથી સાંભળીએ. આજ દીપાવલી હે, આજે દિવાળીનો દિવસ છે. હવે આ પાઠ દરમિયાન દિવાળીમાં આપણે શું શું કરીએ છીએ એની માહિતી આપેલી છે. દરેકને દિવાળી તહેવાર વિશે તો સંપૂર્ણ માહિતી હશે કે દિવાળીમાં શું શું કરીએ. નવા કપડાં પહેરીએ, પછી મમ્મી છે તે ઘર સાફ સફાઈ કરે, બારણા પર તોરણ, લાઇટિંગ, પછી રંગોળી કરે, આપણે ફટાકડા ફોડીએ, સરસ સરસ જુદી જુદી જાતની મીઠાઈ ફરસા વગેરે આપણે ખાઈએ છીએ, ભગવાનની પ્રાર્થના પૂજા મંદિરે જવું વગેરે અલગ અલગ રીતે આપણે દિવાળીનો તહેવાર ઉજવીએ છીએ. તો ચલો આપણે માહિતી મેળવીએ. આજ દીપાવલી હે, આજે દિવાળી છે. સબ લોગ બહોત ખુશ હે. સબ લોગ એટલે બધા લોકો બહુ જ ખુશ છે. કેમકે આજે દિવાળીનો દિવસ છે. સબને નયે કપડે પહેરે હે. તહેવારો એટલે બધા કેવું કરે? નવા જ કપડાં પહેરે. તો બધાએ નવા કપડાં પહેરેલા છે. સબકે દરવાજો પર તોરણ બંધે હુએ હે. બધા લોકો છે આજુબાજુવાળા પડોશીઓ એ બધાના ઘરે આસો પાલવના તોરણો દરવાજા પર બાંધ્યા છે. દિવાળીમાં ખાસ બધા પોતાના ઘરના દરવાજા ઉપર આસો પાલવના તોરણો બાંધે છે. સબકે ઘર સાફ સુધરે હે. દિવાળી પહેલાં મમ્મી ઘરની સફાઈ કરે છે, તે તો તમે જોયું જ હશે. તો બધાના ઘર એકદમ સરસ અને સુંદર દેખાય છે. બચ્ચે પટાકે ફોડ રહે હે. તમે અને તમારા બાજુમાં રહેતા બાળકો બધા શું કરે છે? ફટાકડા ફોડે છે. સબ જગહ રોશની હી રોશની હે. બધી જગ્યાએ પ્રકાશને પ્રકાશ જ દેખાય છે. કેમ કે એ દિવસે દિવાળીના દિવસો પણ આપણે દીવડા મૂકીએ છીએ, જુદી જુદી જાતની લાઇટિંગો કરીએ છીએ વગેરે કરતા હોવાથી બધી જગ્યાએ અજવાળું ને અજવાળું એટલે કે પ્રકાશને પ્રકાશ જ દેખાતો હોય છે. દીપાવલી તહેવારો કી રાની હે. તહેવારોની રાણી કોણ? દીપાવલી એટલે કે દિવાળી. ઘણા બધા આપણે તહેવારો ઉજવીએ છીએ પણ દિવાળી જેવી મજા તો આવતી નથી. એમાં ખૂબ જ મજા આવે છે એટલે આપણે એને શું કહીએ છીએ? તહેવારોની રાણી. ઇસ દિન ધનકી દેવી લક્ષ્મીજી કી પૂજા હોતી હે. આ દિવસે એટલે કે દિવાળીના દિવસે ધનની દેવી, ધનની એટલે તો આપણને ખબર છે રૂપિયા પૈસા દર દાગીના, એને આપણે ધન કહીએ. ધનની દેવી લક્ષ્મી એટલે લક્ષ્મી માતાની આપણે વિધિ વિધાન સાથે ઘરના બધા સભ્યો ભેગા મળીને પૂજા આરતી કરીએ છીએ. દીપાવલી કો દિવાળી બી કહેતે હે. દીપાવલીને આપણે દિવાળી તરીકે પણ ઓળખીએ છીએ, જેમ આપણે ગુજરાતીમાં કહીએ છીએ ને દિવાળી એમ. દિવાળી હર સાલ આશ્વિન માસને આતી હે. દિવાળી દર વર્ષે ક્યારે આવે છે? આસો મહિનામાં આવે છે. આશ્વિન એટલે આસો મહિનો. જેમ આપણે ગુજરાતીમાં કારતકમાં અક્ષર બોલીએ છીએ તેમ હિન્દીમાં માસ એટલે કે મહિનાઓના નામ જુદા એટલે કે કાર્તિક માક્ષર એ રીતે બોલાય છે, તેમ આશ્વિન એટલે આસો માસ એટલે આસો મહિનામાં દિવાળી આવે છે. આ રીતે આપણે જોયું ને દિવાળીમાં આપણે શું શું કરીએ છીએ, કઈ રીતે ઉજવીએ છીએ, તે આપણે આ પાઠ દરમિયાન માહિતી મેળવી. હવે આ પાઠ દરમિયાનનું સ્વાધ્યાય જોઈએ. તો સ્વાધ્યાયમાં આપ્યો છે પ્રશ્ન 1. નિમ્નલિખિત હિન્દી નામ કે પાસ ગુજરાતી નામ
લીખીએ હિન્દીમાં નામ આપેલા છે, હવે એનું ગુજરાતીમાં ભાષાંતર કરી અને જોડણી સાચી જોઈ અને સારી રીતે લખવાનું છે. તો પહેલાં જોઈએ શું લખેલું છે વિદ્યાર્થી મિત્રો. દીપાવલી, દીપાવલી એટલે દિવાળી, જે આપણે હિન્દીમાં નહીં પણ આપણી માતૃભાષા એટલે કે ગુજરાતીમાં લખવાનું છે. તો દીપાવલીને આપણે શું કહીશું? દિવાળી. સબ એટલે બધા. દરવાજા, દરવાજાને ગુજરાતીમાં આપણે શું કહીએ છીએ? દરવાજો. તોરણ ગુજરાતીમાં તોરણ. પછી હિન્દીમાં અહીં આપે છે પટાખે, તો આપણે એને ગુજરાતી કરતાં શું લખાશે? ફટાકડા. પછી આગળ શબ્દ છે તહેવાર, તો આપણે એને શું કહેવીશું? તહેવાર. આ રીતે અહીં પ્રશ્ન એક પૂરો થાય છે. હવે આગળ જોઈએ. પ્રશ્ન એક જોયો, હવે આવ્યો આ પાઠનો પ્રશ્ન બે. શું છે? નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લખે. આપણે પાઠની સમજૂતી સંપૂર્ણ રીતે મેળવી તો વાલા વિદ્યાર્થી મિત્રો, તમને અત્યારે આ પ્રશ્ન આપેલા છે એના જવાબ પણ સરસ રીતે આવડતા છે. પરીક્ષા દરમિયાન પૂછાય તો પણ આપણે તેને સારી રીતે અને સ્વચ્છ અને જોડણી ખાસ ધ્યાન રાખીને લખવાનું. તો પહેલો સવાલ શું આપેલ છે? આજ સબ લોગ ક્યો બહોત ખુશ હે, આજે કેમ બધા લોકો બહુ ખુશ છે? તો આપણે જવાબ લખીશું દીપાવલી કે કારણ આ સબ લોગ બહુ ખુશ હે. દિવાળીનો દિવસ હોવાથી આજે બધા ખુશ છે, એટલે જવાબ લખ્યો આપણે દીપાવલી કે કારણ આ સબ લોગ બહોત ખુશ હે. બે નંબર, દીપાવલી કે દિન લોગ કેસે કપડે પહેનતે. આપણને ખબર છે ને દીપાવલીમાં આપણે કેવા કપડાં પહેરીએ? નવા નવા. તો એનો આપણે હિન્દીમાં જવાબ લખીશું દીપાવલી કે દિન લોગ નયે નયે કપડે પહેનતે હે. નયે નયેની જોડણી ખાસ ધ્યાનમાં રાખવાની. આગળનો પ્રશ્ન, દીપાવલી કે દિન કિસકી પૂજા હોતી હે. પાઠમાં આપણે જોયું હતું ને દીપાવલીના દિવસે કોની પૂજા કરીએ છીએ? લક્ષ્મી માતાની. તો જવાબમાં લખીશું દીપાવલી કે દિન લક્ષ્મીજી કી પૂજા હોતી હે. આ રીતે આપણા ત્રણ પ્રશ્ન પૂરા થાય છે. હવે પ્રશ્ન જોઈશું ત્રણ. કોષ્ટક સે સહી વિકલ્પ ચૂન કર ખાલી જગ્યા મેં ભરી. આ કોષ્ટકમાં નામ આપેલા છે, નીચે ખાલી જગ્યા આપેલી છે, તો એમાં જે સાચો જવાબ આવતો હોય અહીંયાથી શોધી અને લખવાનો છે. અહીં ઉપર આપ્યા છે આડા અવળા નામ, પટાખી, આશરી, તહેવારો, તોરણ અને રોશની. તો ચલો આપણે પહેલી ખાલી જગ્યા જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો પહેલી ખાલી જગ્યા છે લોક દીપાવલી કે દિન દરવાજો પર ખાલી જગ્યા બાંધતે. તો આપણને ખબર છે ખાલી જગ્યામાં શું લખવાનું છે? તોરણ. તો આ કોષ્ટકમાં તોરણ ક્યાં લખ્યું છે? આ લખ્યું. તો એ જોઈ અને અહીં એમનું એમ અનુકરણ એટલે કે તોરણ લખીશું. બીજી ખાલી જગ્યા છે દીપાવલી પર બચ્ચે ખાલી જગ્યા ફોડતે. ખાલી જગ્યામાં ખબર છે આપણને શું લખવાનું છે? પટાખે. તો કોષ્ટકમાં પટાખે ક્યાં લખ્યું છે? આ રહ્યું. તો એ પટાખે સ્વચ્છ અને સુંદર અક્ષરે અહીં લખીશું. આગળ જોઈએ, સબ જગ ખાલી જગ્યા હી ખાલી જગ્યા હે. તો ખાલી જગ્યામાં શું આવશે? રોશની. તો અહીં ક્યાં આપેલું છે? આ રહ્યું રોશની. તો અહીં ખાલી જગ્યા બંનેમાં રોશની અને રોશની બંનેમાં રોશની શબ્દ લખવાનો છે. આગળ ખાલી જગ્યા જોઈએ મિત્રો, છે દીપાવલી ખાલી જગ્યા કી રાની હે. આપણે જોયું હતું ને પાઠમાં, આપણને ખબર છે કે તહેવારોની રાણી કહીએ છીએ, તો તહેવારને હિન્દીમાં તહેવાર કહે. તો ખાલી જગ્યામાં લખવાનું છે તહેવારો. તો ઉપર આપેલું છે ને તહેવારો, એની સાચી જોડણી અહીં નીચે ઉતારીશું અને ખાલી જગ્યા બનાવીશું દીપાવલી તહેવારો કી રાની હે. હવે આગળ, દિવાળી હર સાલ ખાલી જગ્યા માસમે આતી હે. તો ખબર છે આપણને આસો મહિનામાં આવે છે, તો આસોને હિન્દીમાં આશ્વિન કહેવાય. તો ઉપર બેગેટ એટલે કે કોષ્ટકમાંથી આશ્વિન શબ્દ જોઈ અને અહીં લખીશું દિવાળી હર સાલ આશ્વિન માસમે આતી હે. અહીં આપેલ ખાલી જગ્યાઓ પૂરી થઈ. હવે આગળ પ્રશ્ન ચાર, ચિત્ર દેખ કર ઉસકે નીચે તહેવારો કા નામ કોષ્ટક સે છૂનકર લિખે. અહીં ચિત્રો અલગ અલગ તહેવારોના આપેલા
છે અને એ કોષ્ટકમાં તેના નામ આપેલા છે, પણ એ આડાઅવળા છે જે આપણે સાચા શોધી અને લખવાના છે. તો પહેલું ચિત્ર તો આપણને ખબર છે શેનું છે, રક્ષાબંધનનું. તો આપણે હિન્દીમાં રક્ષાબંધનને રક્ષાબંધન કહેવાય. તો અહીં આપેલ નામ કોષ્ટકમાંથી આપણે રક્ષાબંધન નામ શોધી અને અહીં સ્વચ્છ અક્ષરે લખીશું, જેની જોડણીની ભૂલ ન થાય એ તે ખાસ ધ્યાન રાખીશું. રક્ષાબંધન. બીજું ચિત્ર છે હોળીનું. તો હોળીને હિન્દીમાં હોલી કહેવાય. તો અહીં આપેલ છે હોલી, અહીં આપણે તે જોઈ જોઈને અહીં લખીશું હોલી. હવે આગળનું ચિત્ર છે ઈદ. તો ઈદનું ચિત્ર અહીં આપેલ છે તેની નામ, તો એ જોડણી જોઈ અને અહીં સ્વચ્છ અક્ષરે ઈદ લખીશું અને ઈ ઉપરની ચંદ્ર આકાર એટલે કે મોટી ઈ છે, ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આ તો ખબર છે શેનું છે, જન્માષ્ટમીનું. તો જન્માષ્ટમીની જોડણી ખોટી ના પડે તે માટે આપણે આ ઉપર આપેલ પુસ્તકમાંથી જન્માષ્ટમી શબ્દ જોઈ અને અહીં લખીશું. આગળ આપ્યું છે ચિત્ર નવરાત્રી. કોષ્ટકમાંથી નવરાત્રી શબ્દ ક્યાં આપેલ છે, આ રહ્યો, તે જોડણી જોઈ અને અહીં લખીશું. આગળ છે ક્રિસમસ. ક્રિસમસની જોડણી આપણને લખતા ન ફાવે તો અહીં આપેલ છે, તો ઉપર કોષ્ટકમાંથી ક્રિસમસ શબ્દ શોધી અને અહીં લખીશું. તો અહીં આ સ્વાધ્યાય તમારે પૂરું થયું. તો તમારી હોમવર્કની નોટમાં એટલે કે હિન્દી વિષયની નોટમાં તમારે સ્વાધ્યાયમાં પ્રશ્ન 1, 2, 3, 4 લખવાના છે. તો અહીં આપણો આ પાઠ પૂરો થાય છે. આવજો વિદ્યાર્થી મિત્રો.